જ્યોતિર્લિંગોમાં સૌથી પહેલા સોમનાથનું નામ આવે છે. પ્રજાપતિ દક્ષે પોતાની 27 કન્યાઓને ચંદ્રમા સાથે પરણાવી હતી. આ બધી કન્યાઓમાં રોહિણી ચંદ્રને વધુ પ્રિય હતી. એથી બીજી સ્ત્રીઓને દુઃખ થતું. દક્ષે એ અંગેની ચંદ્રને ફરિયાદ કરી અને કહ્યું કે તમારા આશ્રયે રહેલી પત્નીઓમાં ઓછું હતું હેત કેમ રાખો છો? તમે કોઈને વધારે તો કોઈને ઓછો પ્રેમ કરો છો. આજ સુધી જે થયું તે ભલે થયું, પરંતુ હવેથી તમારે આવો દ્વેષ બુદ્ધિ વાળો વિષમ વર્તાવ ન રાખવો, કારણ કે એથી નરકવાસ થાય છે. પ્રજાપતિ દક્ષે આમ પોતાના જમાઈ ચંદ્રને પ્રાર્થના કરી. પોતાના આવાસે ગયા. એમને વિશ્વાસ હતો કે હવે જમાઈ સુધરી જશે, પરંતુ ચંદ્રે તેમની વાતની અવગણના કરી. તે તો રોહિણીમાં જ આસક્ત રહેવા લાગ્યો. બીજી વાર દક્ષે ચંદ્રને ઘણું સમજાયું, પરંતુ ચંદ્ર તેમની વાત માની નહીં. એટલે દક્ષે ચંદ્રને શ્રાપ આપ્યો કે તમને ક્ષય રોગ થાવો. અને શ્રાપને લીધે ચંદ્ર ક્ષણ માત્રમાં ક્ષય રોગી થઈ ગયો. એના ક્ષીણ થવાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. તેના શ્રાપના નિવારણ માટે સઘળા દેવો અને મુનિઓ એકત્ર થઈ ઇન્દ્રની આગેવાની નીચે બ્રહ્માજીના ચરણે ગયા. બ્રહ્માજીએ શ્રાપના નિવારણ માટે ઉપાય બતાવતા જણાવ્યું કે તમે બધા અહીંથી મહાપવિત્ર પ્રભા ક્ષેત્રમાં જઈ ત્યાં મહામૃત્યુંજય જપ મંત્રનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરી ભગવાન શિવની આરાધના કરો અને પોતાની આગળ શિવલિંગ સ્થાપી હંમેશા તપસ્યા કરો. આથી શિવ પ્રસન્ન થઈ ચંદ્રના ક્ષય રોગનું નિવારણ કરશે. ચંદ્રને પણ આ પ્રમાણે તપ કરવાનું કહેજો. દેવો અને મુનિઓના કહ્યા મુજબ ચંદ્રે ત્યાં 6 મહિના સુધી તપ કરી ભગવાન વૃષભધ્વજનું મૃત્યુંજય મંત્રનું પૂજન કર્યું. આથી ભગવાન શિવ પ્રસન્ન થઈ ત્યાં પ્રગટ થયા. તેમણે કહ્યું કે હે ચંદ્ર, મહિનાના એક પક્ષમાં તારી કળા વધતી જશે અને બીજા પક્ષમાં પુનઃ તે ક્ષીણ થતી જશે. ત્યાર પછી તેઓ ત્યાં લિંગ રૂપે સ્થિત થયા. ત્યારથી ભગવાન શિવ સોમેશ્વર કહેવાયા અને સોમનાથ તરીકે પ્રસિદ્ધ થયા. આ રીતે સોમેશ્વર લિંગ પ્રગટ્યું. જે મનુષ્ય સોમનાથની ઉત્પત્તિની આ કથા સાંભળે છે
અથવા બીજાને સંભળાવે છે તે સઘળા અભિષ્ટ ફળને મેળવી સર્વ દુઃખથી મુક્ત થાય છે. શિવજીના દ્વાદશ જ્યોતિર્લિંગમાં આ સોમેશ્વર સોમનાથ જ્યોતિર્લિંગ પ્રથમ જ્યોતિર્લિંગ ગણાય છે. તેનું પૂજન શ્રદ્ધા ભક્તિપૂર્વક કરનારનું સર્વ રીતે કલ્યાણ થાય છે. બોલ સોમનાથ મહાદેવ કી જય. અને આ સોમનાથ જ્યોતિર્લિંગનું મહાત્મય શિવ પુરાણની અંદર 35 નંબરના પાના ઉપર લખેલું છે. જય સોમનાથ.